हेलो फ्रेंड्स, जय माताजी। वेलकम बेक टू vaghelaskhanakhazana। तो आज આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ સુવાડી। સુવાડી ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હોય તો જ ખાવામાં મજા આવે છે। તો આવી સુવાડી ઘરે બનાવવી ખૂબ જ આસાન છે। તો આજે આપણે બનાવીશું સુવાડીની પરફેક્ટ રેસીપી। તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો। તો ચાલો શરૂ કરીએ સુવાડી બનાવવાનું। તો પહેલાં મેં અહીંયા 2 વાટકી જેટલું પાણી એડ કર્યું છે કઢાઈમાં અને ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે। હવે તેની જ અંદર 1 વાટકી ભરીને અહીંયા મેં ખાંડ એડ કરી છે। હવે ખાંડને ઓગાળી જ લેવાની છે, ચાસણી નથી બનાવવાની ખાંડની। 2 થી 3 મિનિટમાં ખાંડ એકદમ સારી રીતે ઓગળી જાય છે અને જે નાની નાની ખાંડ રહી જાય છે એ ગરમ પાણી છે એટલે ઓગળી જ જશે। તો 2-3 મિનિટ ખાંડ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કેમ કે આપણે ચાસણી નથી બનાવવાની, ખાલી ખાંડને પાણીની અંદર ઓગાળી જ લેવાની છે। તો અહીંયા ખાંડ ઓગળી ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા માટે મૂકી દઈશું। મેં અહીંયા 1 કિલો મેંદાનો લોટ લીધો છે અને તેની અંદર સફેદ તલ એડ કરી દીધા છે અને તેને મિક્સ કરી લઈશું। અને હવે અડધી વાટકી જેટલું ઘી એડ કરીશું મોણ માટે અને તેને મિક્સ કરી લઈશું। ઘી એટલું એડ કરવાનું કે જ્યારે ઘી એડ કરો તો આ રીતે લોટના શેપ બનવો જોઈએ, તો જ ઘી પરફેક્ટ મોણ કહેવાય। એટલે ચેક કરી લેવાનું, જો આ રીતનો શેપ ના બનતો હોય તો ઘી થોડું વધારે ઉમેરવાનું અને આ રીતનો શેપ બને એટલે ત્યાં સુધી ઘીને એડ કરતું રહેવાનું। તો એકદમ સારી રીતે ઘીનું મોણ કરી લીધું છે અને ત્યાર પછી જે આપણે ખાંડને ઓગાળીને પાણી રેડી કર્યું છે તેને લઈશું અને થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું। લોટ કઠણ જ બાંધીને રેડી કરવાનો છે, વધારે ઢીલો લોટ નથી રેડી કરવાનો। તો અહીંયા લોટ બાંધી લીધો છે તે જ પાણીથી અને લોટ બાંધવામાં થોડું પાણી બચી પણ ગયું છે। તો હવે લોટને 10 થી 15 મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું। તો હવે 10 થી 15 મિનિટ થઈ ગઈ છે અને લોટને એકદમ સરસ રેસ્ટ પણ મળી ગયો છે। તો ફરી એકવાર તેને એકદમ સારી રીતે મસળી લઈશું લોટને અને ત્યારબાદ તેની અંદરથી લુવા કરી લઈશું। તમારે જે રીતની પૂરી રેડી કરવાની હોય તે રીતના લુવા તમે કરી શકો છો। હું અહીંયા પૂરી સાઈઝની સુવાડી રેડી કરી રહી છું, તો તે રીતના લુવા રેડી કરી લીધા છે મેં અહીંયા બધા। હવે તેને કટ કરી લઈશું। તો કટ કરવા માટે હું અહીંયા એક અલગ પ્રોસેસ કરી રહી છું। એક દોરો લઈશું અને તેનો એક ભાગ પગના અંગૂઠાએ બાંધી લઈશું, તેને ગાંઠ મારી લઈશું અને આ રીતનો જે રીતનું તમે જોઈ રહ્યા છો તે રીતનું કટ કરી લઈશું। જો તમને આ રીત ના ફાવે તો તમે ચાકુની મદદથી પણ કટ કરી શકો છો। પાટલા પર લુવાને રાખી અને ચાકુની મદદથી પણ એકદમ ઇઝીલી લુવા કટ થઈ જશે, અથવા તો તમે હાથેથી પણ કટ કરી શકો છો। તમને જે રીત પસંદ આવે તે રીતના પૂરી સાઈઝના લુવા રેડી કરી લેવાના છે। તો બધી જ જે લુવા રેડી કર્યા છે તેની પૂરી સાઈઝના લુવા આ રીતના રેડી કરી લઈશું પહેલાં અને ત્યાર પછી આગળની પ્રોસેસ જોઈશું। તો અહીંયા બધા જ લુવા કટ થઈને રેડી થઈ ગયા છે। તો હવે તેમાંથી પૂરી વણી લઈશું। તો પાટલો લઈશું અને એક નાની પૂરી લઈશું। પૂરી એકદમ પાતળી જ રેડી કરવાની છે, તમે થોડી મીડિયમ પણ રેડી કરી શકો છો। તો એકદમ આસાનીથી પૂરી બનીને રેડી થઈ જશે, ના તેલની જરૂર પડશે કે ના લોટની જરૂર પડશે। તો આ જ રીતની પૂરી બનાવીને રેડી કરી લઈશું બધી જ। તો
તો હું અહીંયા 1-2 પૂરી બનાવીને બતાવી રહી છું તમને. તમે પહેલાં બધી જ સુવાળી બનાવીને રેડી કરી લો, પછી ફ્રાય કરી લેવાની છે તેને. એકદમ પાતળી સુવાળી બનીને રેડી થઈ જાય છે એકદમ ઇઝીલી. તો મેં અહીંયા બધી સુવાળી બનાવીને રેડી કરી લીધી છે. તો એ આપણે જ્યારે તેને ફ્રાય કરીએ તો ફૂલે નહીં, એટલા માટે તેના પર કટ લગાવી લઈશું આ રીતે. તેમાં થોડા હોલ બનાવી દેવાના, જેથી જ્યારે તેને આપણે ફ્રાય કરીએ તો ફૂલે નહીં એટલા માટે. તો હવે સુવાળી રેડી થઈ ગઈ છે. તો તેને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરી લઈશું. અને જે તેલ છે એકદમ મીડિયમ જ ગરમ કરવાનું છે. અને મીડિયમ ગરમ થઈ જાય એટલે સુવાળીને એડ કરી દેવાની છે. અને તેને જે કડાઈમાં જેટલી સુવાળી આવી રહે તેટલી જ એડ કરવાની છે. અને ત્યાર પછી તેને એકદમ સાઈડ પલટાવી નથી દેવાની. તેલની ઉપર સુવાળી આવી જાય પછી સાઈડ પલટવાની છે તેની 1-8 મિનિટ માટે. આ જ રીતે સુવાળીને રહેવા દેવાની છે. અને જેવી જ તેલમાંથી ઉપર આવી જાય સુવાળી પછી સુવાળીને પલટાવાની છે, તેની સાઈડ ચેન્જ કરવાની છે. ખાસ ગેસની જે ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે, જેથી સુવાળી એકદમ ક્રિસ્પી બને. સુવાળીને ફ્રાય થવામાં કમસે કમ 3 થી 4 મિનિટનો ટાઈમ લાગે છે. જ્યારે સુવાળી ફ્રાય થઈ જશે તો તેની કિનારીનો જે ભાગ છે એ સહેજ એવી લાઇટ એવી આછા ગુલાબી કલરની દેખાશે. અને તેનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ જશે. તો તેની સાઈડ ચેન્જ કરતા જઈશું અને એકદમ સરસ તેનો કલર ગુલાબી કલરનો દેખાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. તો જ્યારે સુવાળી ફ્રાય થઈ જશે અને તેને તમે તેલમાંથી બહાર કાઢશો તો થોડી તે સોફ્ટ લાગશે, પણ જ્યારે સુવાળી ઠંડી થઈ જશે તો એકદમ ક્રિસ્પી થઈ જશે. અને આ જ રીતથી બાકીની બધી સુવાળી મેં ફ્રાય કરીને રેડી કરી લીધી છે. તો જેવી તમને ફરસાણવાળાની દુકાને સુવાળી મળે છે, જે રીતે ટ્રેડિશનલ રીતે સુવાળી બનતી હોય તેવી સુવાળી બિલકુલ તૈયાર છે. તો તમે આ સુવાળીને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 15 થી 20 દિવસ સુધી ખાઈ શકો છો. અને આ બિલકુલ ખરાબ નથી થતી, ખૂબ જ સરસ લાગે છે. તમે ચા સાથે પણ આ સુવાળીને ખાઈ શકો છો. તો તમે જરૂરથી સુવાળીની આ રેસીપી ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા અને પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને નવા વિડીયો જોવા માટે પ્લીઝ બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો. તો મળીએ એક નવા વિડીયો સાથે. થેન્ક્સ ફોર વોચિંગ. બાય બાય. ટેક કેર. જય માતાજી.